विद्यार्थी मित्रों, आज आप सामाजिक विज्ञान में चैप्टर 10 में सरकार अंगों में धारासभा कारोबारी और न्यायतंत्र विषय अभ्यास करीशू। सरकार त्रण अंगों धारासभा कारोबारी और न्यायतंत्र आ त्रण अंगों की रचना केवी रीते थाय छे, तेओ शुं कार्य करे छे, तेमनी सत्ताओ कई कई छे, तेमना अरसपरसना संबंधों केवा छे, एना विषे आपणे अभ्यास करीशुं। धारासभा ए धारो एटले के कायदो घड़वानुं काम करे छे, જ્યારે કારોબારી એ ઘડેલા કાયદાઓનું અમલ કરવાનું કામ કરે છે, અને ન્યાયતંત્ર એ કાયદાનો ભંગ કરનારને સજા અથવા દંડ કરવાનું કાર્ય કરે છે। ભારતીય બંધારણમાં ધારાસભા એટલે કે સંઘ કેન્દ્ર કક્ષાએ સંસદ અને રાજ્યમાં વિધાનગૃહો, કારોબારી એટલે કે કેન્દ્રમાં રાષ્ટ્રપતિ, વડાપ્રધાન અને પ્રધાનમંડળ અને તેનું કાર્યાલય તથા વહીવટીતંત્ર, જ્યારે રાજ્યકક્ષાએ રાજ્યપાલ, મુખ્યપ્રધાન અને તેનું પ્રધાનમંડળ। આ કાર્યાલય અને વહીવટીતંત્ર એ એકબીજા સાથે ગાઢ રીતે સંકળાયેલા હોય છે। જ્યારે ન્યાયતંત્રમાં સર્વોચ્ચ અદાલત એ ટોચ પર છે, અને રાજ્યમાં વડી અદાલત અને તેના હાથ નીચેની તાબાની અદાલતો, જિલ્લા ન્યાયાલયો, વિશેષ ખાસ અદાલતો હોય છે। આમ ન્યાયતંત્ર, ધારાસભા અને કારોબારી એ બંનેથી તદ્દન અલગ, સ્વતંત્ર અને સુગ્રથિત છે। સત્તા વિશ્લેષણનો સિદ્ધાંત, ધારાસભાને કાયદો ઘડવાની સત્તા છે, તેનો દુરુપયોગ ન કરે, તેથી કારોબારી અને ન્યાયતંત્રને કેટલીક એવી સત્તાઓ હોય છે કે જેથી તે ધારાસભાને નિયંત્રણમાં રાખે છે। તે જ રીતે કારોબારી પર ધારાસભા અને ન્યાયતંત્ર દ્વારા અંકુશ મૂકવામાં આવે છે। તે જ રીતે ન્યાયતંત્રને ધારાસભા અને કારોબારી પર નિયંત્રણ મૂકવાની કેટલીક સત્તાઓ આપવામાં આવી છે। પહેલું જોઈએ આપણે ધારાસભા। ભારત સંસદીય લોકશાહી ધરાવતું પ્રજાસત્તાક રાજ્ય છે। લોકોનું પ્રતિનિધિત્વ કેન્દ્ર કક્ષાએ સંસદમાં અને રાજ્ય કક્ષાએ વિધાનસભામાં જોવા મળે છે। દેશની મહત્ત્વની અને સર્વોપરી સંસ્થા એ સંસદ છે। ભારતીય સંસદમાં રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, રાજ્યસભા અને લોકસભાનો સમાવેશ થયો છે। ધારાસભાના બે પ્રકાર છે, એક ગૃહી ધારાસભા અને દ્વિગૃહી ધારાસભા। એક જ ગૃહની બનેલી ધારાસભા જેને એક ગૃહી ધારાસભા કહે છે, જ્યાં ધારાસભા બે ગૃહની બનેલી હોય છે તેને દ્વિગૃહી ધારાસભા કહે છે। કેન્દ્ર કક્ષાએ ધારાસભાનું ઉપલું ગૃહ રાજ્યસભા છે, જ્યારે નીચલું ગૃહ એ લોકસભા છે। રાજ્ય કક્ષાએ ધારાસભા, વિધાનસભા અને વિધાન પરિષદ એમ બે ગૃહો જોવા મળે છે। મોટાભાગના રાજ્યોમાં એક જ ગૃહ છે, વિધાનસભા, જ્યારે બિહાર, ઉત્તરપ્રદેશ, મહારાષ્ટ્ર જેવા કેટલાક રાજ્યોમાં વિધાન પરિષદ પણ છે। લોકસભા, લોકસભા એ સંસદનું નીચલું ગૃહ છે। લોકસભામાં સભ્યો એ પ્રત્યક્ષ મતદાનથી ચૂંટાયેલા લોકોના પ્રતિનિધિઓ છે। લોકસભામાં સભ્યોની સંખ્યા 545 છે, જેમાં બે સભ્યો એંગ્લો ઇન્ડિયન સમુદાયના પ્રતિનિધિઓ છે અને જેમની પસંદગી એ રાષ્ટ્રપતિ કરે છે। રાષ્ટ્રપતિ એ સંસદનો જ એક ભાગ છે, જો કે રાષ્ટ્રપતિ એ સંસદમાં સંસદની પ્રથમ બેઠકનું ઉદ્ઘાટન, પ્રવચન અને સંસદની સંયુક્ત બેઠકનું સંબોધન કરે છે। સંયુક્ત બેઠક એ લોકસભા અને રાજ્યસભા એ બેઠકનું સંબોધન કરે છે,
એ સિવાય એ ક્યારેય હાજરી આપતા નથી. રાષ્ટ્રપતિ સંસદના બંને ગૃહોનું સત્ર બોલાવે છે અને ગૃહોને મોકૂફ રાખે છે, તેમજ લોકસભાનું વિસર્જન કરવાની સત્તા પણ ધરાવે છે. સંસદના બંને ગૃહોમાં ત્રણ વાંચનમાંથી પસાર થયેલા ખરડા પર રાષ્ટ્રપતિની સહી થાય ત્યાર પછી જ એ ખરડો કાયદો બને છે. લોકસભા એક કાયમી ગૃહ નથી, તેની મુદત 5 વર્ષની હોય છે, સિવાય કે તેનું વહેલું વિસર્જન કરવામાં આવેલ હોય. ભારતીય સંસદે બંધારણમાં દર્શાવેલી મર્યાદાઓમાં રહીને પોતાની સત્તાઓ ભોગવવાની છે અને તેથી બંધારણ સર્વોપરી છે, સંસદ નથી. સંસદે ઘડેલા કાયદાઓમાં બંધારણીય જોગવાઈનો ભંગ થતો હોય, વિસંગત હોય, તો તેને અદાલતમાં પડકારી શકાય છે. જો અદાલતને એમ ખાતરી થાય કે તેનાથી બંધારણીય જોગવાઈનો ભંગ થાય છે, તો તેને ગેરબંધારણીય ગણીને રદબાતલ ઠેરવી શકે છે. વિદ્યાર્થી મિત્રો, આ કારણ 2 માર્ક્સમાં પૂછાય છે કે બંધારણ સર્વોપરી છે, સંસદ નથી. સંસદ સભ્યની લાયકાત. લોકસભાના સભ્ય તરીકે લાયકાત મુજબ તે ભારતીય નાગરિક હોવો જોઈએ, ચૂંટણી લડવા માટે ઓછામાં ઓછી 25 વર્ષની ઉંમર હોય અને સંસદે નક્કી કરેલા અન્યની લાયકાત ધરાવતો હોય. સંસદે નક્કી કરેલી અન્ય લાયકાતો ધરાવતો હોય પરંતુ તે નાદાર કે માનસિક રીતે અસ્થિર જાહેર કરાયેલ ન હોય, કેન્દ્ર કે રાજ્ય સરકારમાં એ સવેતન હોદ્દો ધરાવતો ન હોય, સૂક્ષ્મ અદાલત દ્વારા ગુનેગાર પુરવાર થયેલ ન હોય, તેવી જ વ્યક્તિ એ સંસદમાં ઉમેદવારી કરી શકે છે. સંસદની 2 બેઠકો વચ્ચે 6 માસથી પણ વધુ સમયગાળો પસાર ન થાય એ રીતે ગૃહની બેઠક બોલાવવી પડે છે. લોકસભાનું વિસર્જન એ વડાપ્રધાનની સલાહથી જ રાષ્ટ્રપતિ કરે છે. જે ગૃહનો સભ્ય હોય તે વ્યક્તિની તે ગૃહની કાર્યવાહીમાં ભાગ લઈ શકે છે અને મતદાન કરી શકે છે. લોકસભામાં ગુજરાતની 26 બેઠકો છે. લોકસભાની મુદત એ 5 વર્ષની હોય છે, જોકે તે અગાઉ પણ રાષ્ટ્રપતિ તેને વિખેરી નાખી શકે છે. રાષ્ટ્રીય કટોકટીમાં તો 1 વર્ષ સુધી લંબાવી શકે છે. રાષ્ટ્રપતિએ લોકસભાનું વિસર્જન કર્યું હોય તો તે પગલાંને અદાલતમાં પડકારી શકાતું નથી. કોરમ. કોરમ એટલે ગૃહની કાર્યસાધક સંખ્યા. ગૃહનું કામકાજ હાથ ધરવા અને ચાલુ રાખવા કુલ સભ્યોમાંથી હાજર સભ્યોની સંખ્યા લોકસભાના કુલ સભ્યો 545 સંખ્યાના 1/10 એટલે 55 સભ્યોની ગૃહમાં હાજરી જરૂરી જણાય. રાજ્યસભામાં કાર્યસાધક સંખ્યા એ રાજ્યપાલ રાજ્યસભાના કુલ સભ્યોના એટલે કે 2/5 1/10 અર્થાત 25 સભ્ય સંખ્યા ગણાય છે. રાજ્યસભા એ સંસદનું ઉપલું ગૃહ છે. એ રાજ્યનું પ્રતિનિધિત્વ ધરાવતું ધારાગૃહ છે. રાજ્યસભામાં 250થી વધે નહીં એટલા માટે સભ્યોની જોગવાઈ કરવામાં આવી છે, જેમાં પરોક્ષ રીતે તો રાજ્યોની અને સંઘ પ્રદેશોની વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો દ્વારા સપ્રમાણ પ્રતિનિધિત્વ પદ્ધતિથી ચૂંટવામાં આવે છે. રાજ્યસભાના ચૂંટાયેલા સભ્યોની સંખ્યા એ 238 છે. બાકીના 12 સભ્યો રાષ્ટ્રપતિ દ્વારા નિયુક્ત કરેલ સભ્યો હોય છે, જેઓ સાહિત્ય, વિજ્ઞાન, કલા, સાંસ્કૃતિક, રમતગમત, સમાજ સેવા જેવા ક્ષેત્રોમાં વિશેષ જ્ઞાન અને વ્યવહારુ મહત્ત્વ ધરાવતા હોય છે. કોઈ એક વ્યક્તિ એક સાથે 2 ગૃહની સભ્ય રહી શકતી નથી. લાયકાત. રાજ્યસભાના સભ્ય થવા માટે તે વ્યક્તિ ભારતીય નાગરિક હોવી જોઈએ અને 30 વર્ષ કે તેથી વધુ ઉંમરની હોવી જોઈએ. નાદાર, માનસિક રીતે અસ્થિર ધરાવતી, માનસિક અસ્થિર મગજની જે સજા પામેલ ગુનેગાર હોવી જોઈએ નહીં.
सरकारी संस्थाओं में सवेतन एट के वेतन के नफाकारक कोई होद्दो धरावती होवी जोईए नहीं। राज्यसभा में गुजरात ने 11 बैठकों फाळवामां आवी छे। राज्यसभा एक कायमी गृह छे, तेनुं विसर्जन थतुं नथी अने एक तृतीयांश सभ्यो दर बीजा वर्षे निवृत्त थाय छे। संसदना बन्ने गृहोना सामान्य रीते वर्षमां 300 सत्रो मळे छे, जेम के अंदाजपत्र, चौमासु सत्र, शियाळु सत्र। भारतना उपराष्ट्रपति ए होद्दानी रूपे राज्यसभाना चेरमेन छे, ज्यारे डेप्युटी चेरमेन नी चूंटणी ए राज्यसभाना सभ्यो पोतानामांथी करे छे। राज्यसभाना प्रथम चेरमेन डॉक्टर सर्वपल्ली राधाकृष्णन हता। हवे जोईए विद्यार्थी मित्रों, लोकसभाना स्पीकर एटले के लोकसभाना अध्यक्ष। लोकसभानुं कामकाज એ વ્યવસ્થિતપણે ને ચોક્કસ નીતિ નિયમો અનુસાર ચાલે તે જોવાનું, ગૃહમાં શિસ્ત અને વ્યવસ્થા અને ગૃહનું ગૌરવ જાળવવાનું મુખ્ય કાર્ય એ લોકસભાના સ્પીકરનું છે। લોકસભાના સભ્યો પોતાનામાંથી જ અધ્યક્ષ અને ઉપાધ્યક્ષને ચૂંટે છે। અધ્યક્ષ એ લોકસભાની બેઠકો દરમિયાન ગૃહનું અધ્યક્ષપદ સંભાળી અને તેની કાર્યવાહીનું સંચાલન અને નિયમન કરે છે। અધ્યક્ષ ના નિર્ણયો એ ગૃહમાં આખરી અને અંતિમ હોય છે। લોકસભાના વિસર્જન કે ભંગ સાથે અધ્યક્ષની મુદત પણ પૂરી થાય છે, પરંતુ નવી લોકસભાની રચના થાય ત્યાં સુધી તેઓ હોદ્દા પર ચાલુ રહે છે। 14 દિવસની નોટિસથી લોકસભાના સભ્યો એ સાદી બહુમતીથી ઠરાવ પસાર કરીને સ્પીકરને હોદ્દા પરથી દૂર કરી શકે છે। લોકસભામાં કે ધારાગૃહમાં થતા ભાષણો, ટીકાઓ અધ્યક્ષને ઉદ્દેશીને જ થાય છે। સંસદના બંને ગૃહોમાં કાર્યવાહી અંગ્રેજી કે હિન્દીમાં થઈ શકે, પરંતુ આ બંને ભાષા ન જાણનાર સભ્યને તેમની માતૃભાષામાં સંબોધવાની પરવાનગી અધ્યક્ષ આપી શકે છે। અધ્યક્ષની પરવાનગી મેળવ્યા વિના સતત 60 દિવસ સુધી એટલે કે 2 મહિના સુધી સભ્ય જો લોકસભામાં ગેરહાજર રહે તો તેની બેઠક ખાલી થયેલી ગણાય। અધ્યક્ષ એ ગૃહની સભાને મુલતવી રાખે છે। નિર્ણાયક મત ગૃહની કોઈ કાર્યવાહીમાં જ્યારે કોઈ પ્રશ્ન બાબત કે સમસ્યા અંગે ખરડા પર ચર્ચા વિમર્શ અને અંતે નિર્ણય અને તરફેણમાં કે વિરુદ્ધમાં સરખા મત પડે ત્યારે અધ્યક્ષ એ પોતાનો નિર્ણાયક મત આપી શકે છે। તે સિવાય ગૃહમાં મતદાનમાં કોઈ ભાગ લઈ શકતા નથી। લોકસભાના પ્રથમ અધ્યક્ષ ગણેશ વાસુદેવ માવળંકર હતા। અધ્યક્ષની ગેરહાજરીમાં ઉપાધ્યક્ષ એ બેઠકનું સંચાલન કરે છે। અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ એ બંનેની ગેરહાજરીમાં ગૃહનું સંચાલન સંબંધે વિવિધ રાજ્યોની રાજકીય પક્ષોના પીઢ અનુભવી અને સંસદીય પ્રક્રિયાના જાણકાર એવા તજજ્ઞ સભ્યોની એક સ્પીકર્સ પેનલ તૈયાર કરવામાં આવે છે અને તેના સભ્યો એ બંનેની ગેરહાજરીમાં ગૃહનું કામકાજ સંભાળે છે। વિદ્યાર્થી મિત્રો, હવેનો યુનિટ આપણે આવતી વખતમાં જોઈશું।